આણંદ જિલ્લામાં ઉમરેઠ અને આણંદ શહેર વિવિધ તાલુકા અને રાજ્યભરમાં ઈદ મિલાદ એ પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ઉમરેઠ શહેરમાં ઈદ મિલાદ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જશ્ને ઈદે મિલાદુનબીના પર્વ ઉમરેઠ પીપળિયા ભાગોળ કસ્બાથી જુલુસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કસ્બાથી જાગનાથ ભાગોળ થઈ કુરેશીવાળા ખાતે પહોંચ્યું હતું. નિમિત્તે કુરેશી મહોલ્લામાં 560 મીટરના કાપડથી બનાવેલ તિરંગા નીચે થઈ જુલુસ પસાર થતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાથે ઉમરેઠ પોલીસ દ્વારા જુલુસના રૂટ પર એસ રબારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે આણંદના એસપી ડીવાયએસપી દ્વારા જુલુસના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે ઈદ મિલાદુનબીના જુલુસના અમરેઠમાં વિવિધ માર્ગો પર ફરી પરત કસ્બા ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર રસ્તા ઉપર કોમી એકતાના દર્શન થયા હતા. 2 વર્ષ પછી નીકળેલા ઈદ મિલાદ નબીના પૂર્વને લઈને મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે મુસ્લિમ મહિલાઓનો અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આમ ઉમરેઠ શહેરમાં ઈદ મિલાદ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સલામ અલૈકુમ હઝરત, ઈદ મિલાદુન્નબી કા જો મના રહે ઉસકે લિયે ક્યા કહેંગે? સલામ અલૈકુમ વરહમતુલ્લાહી વબરકાતુહ. સબસે પહેલે તો મેં આલમ ઇસ્લામ કે તમામ મુસલમાનો કો જશ્ન ઈદ મિલાદુન્નબી કી મુબારકબાદ પેશ કરતા હું. اور یہ حضور تاجدار مدینہ صلی اللہ تعالیٰ علیہ وسلم کا میلاد ہے جو آج مسلمانوں نے اپنی محبتوں کا ثبوت ایک جلوس کی شکل میں دیا ہے. اور انشاءاللہ قیامت تک یہ سلسلہ جاری رہے گا اور بہت ہی خوشی کی بات ہے کہ آج مسلمانوں نے بہت ہی زیادہ تعداد میں اس جلوس میں شرکت کی ہے اور میں سب مسلمانوں کو یہ مبارکباد دیتا ہوں کہ آج انہوں نے اپنی غلامی کا ثبوت آقا کی بارگاہ میں پیش کیا اور میری طرف سے بھی عالم اسلام کو عید میلاد النبی کی مبارکباد. دام دھوم سے میرا ڈاکٹر صاحب سے کیسے ہیں؟ السلام علیکم. وہ جو نہ تھے تو کچھ نہ تھا، وہ جو نہ ہو تو کچھ نہ ہو، جان ہے وہ جہان کی، جان ہے تو جہان ہے. آج ہمارا پیارا حضرت محمد مصطفیٰ صلی اللہ علیہ وسلم کو مبارک میلاد النبی کا دن ہے. જે 2 વર્ષના લોક ડાઉન પછી આજે આખો મુસ્લિમ સમાજ 1 વર્ષ 79 સાથે ઉજવવા જઈ રહ્યું છે. ઉજવણી સપ્તાહમાં આ મુબારક તહેવારના સપ્તાહમાં દરેકની જાહેર સમજના પૂરી કરીને આવતા મુસ્લિમ હતો આગળ કરવાનું. ભરવા ભા સહ ભરવા ભા.